मांगी नावन की वट भाना, कही तुम्हार मर्म में जाना। शरण कमल रज कहूँ जब कही, मानुष करी मुरी कुछ। नाविक પાસે નાવ મંગાવી, નાવિક પાસે નાવ માંગી પણ તે લાવ્યો નહીં અને કહેવા લાગ્યો, મેં તમારો મર્મ જાણ્યો છે. બધા કહે છે કે તમારા સરળ કોમળને રજ મનુષ્ય કરનારી કોઈ જડીબુટી છે. ચુવત શિલા ભયનારી સુહાઈ, પાવન તે કાઠ કઠનાઈ. તરની હું મુનિ તરની હોઈ જાય, બાટ ભરહી મોરે નાવ ઉઠાઈ. તેનો સપ થતાં શિલા સુંદર સ્ત્રી થઈ ગઈ. મારું નાવ તો લાકડાનું છે, લાકડું પથ્થર કરતાં કઠોર હોતું નથી, જેથી મારું નાવ પણ મુનિની સ્ત્રી બની જાય અને એમ ઉડી જાય તો હું લૂંટાઈ જાઉં. મારો કમાઈ ખાવાનો રસ્તો માર્યો જાય. એહી પ્રીતિ પાલ હું સબુ પરિવારી, નહીં જાન હું કસૂર કબારું. જો પ્રભુ પારવસી ગા, મોહી પદ પદ્મ પુકાર કહું. હું આ નાથથી સર્વ પરિવારનું પાલન પોષણ કરું છું. બીજો કોઈ ધંધો જાણતો નથી. હે પ્રભુ, જો તમે અવશ્ય પાર જવા ચાહતા હો તો મને પ્રથમ આપના સરળ કમળ ધોવા કહો. પદ કમલ ધોઈ ચડાઈ નાવનાથ ઉતાર ચહો, મોહી રામ ઉતરુઆન દશરથ સથપ સબ સાસી કહો. બરતી રૂમાન હું લખન पे जब लगी, पाय पखार हो तब लगी. तुलसीदास नाथ कृपा पार हूँ. हे नाथ, હું આપના સરળ કોમળ ધોઈ આપને નાવ ઉપર ચડાવી, હું આપની પાસેથી કંઈ ભાડું લેવા ચાહતો નથી. હે રામ, મને તમારી આણ છે અને દશરથના સોગન છે. હું બધું સાચું કહું છું. લક્ષ્મણ ભલે મને બાણ મારે, પણ જ્યાં સુધી હું આપના પગ ધોઈ નહીં ત્યાં સુધી હે તુલસીદાસના નાથ કૃપાળુ હું પાર ઉતારીશ નહીં. સુની કે વટ બેન પ્રેમ લપેટય પટે, बिहसे करुणाय सिंतव जानकी. લખન તુમ. નાવિકના પ્રેમની પ્રાપ્ત અટપટા વચનો સાંભળીને કરુણા નિદાન રામચંદ્રજી સીતાજી અને લક્ષ્મણ તરફ જોઈ રહ્યા. कृपा सिंध बोले मुस्काई, सब करो जेही तव नावन जाई. ભેગી આજનું જલપાન, ભેગિયાનું જલપાય પખારું, હોત વિલંબ ઉતારહી
પાણી કૃપાના સમુદ્ર શ્રી રામચંદ્રજી મદ હસી નાવિક પ્રત્યે બોલ્યા, ભાઈ જે કરવાથી તારું નાવ ન જાય તે તું કર, જલ્દી પાણી લાવ અને પગ અમને વિલંબ થાય છે માટે જલ્દી પાર ઉતાર. સીતારામ સીતારામ સીતારામ.